જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધન નાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગોકુલનાથ કી જય. શ્રી હરિરાયજી મહાપ્રભુની જય. રંજનબેન લુણાગરિયા સર્વપ્રથમ ઉપસ્થિત થયા છે. જય શ્રી કૃષ્ણ રંજનબેન, સ્વાગત છે આપનું. વિનોદભાઈ ગજર, જય શ્રી કૃષ્ણ. ભાવનાબેન ગજર, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. શ્રી ગર્ગ સંહિતા વિશ્વજીત ખંડ અને અધ્યાય છે 21મો લઈએ છીએ. શ્રી નારદજી બોલ્યા, હે રાજન, દુર્યોધન ચાલ્યો જતા ત્યાં ભારે હાહાકાર મચી ગયો અને ત્યારે ગંગા નંદન દેવવ્રત ભીષ્મ તરત જ ત્યાં આવી પહોંચ્યા અને યાદવોના દેખાતા વારંવાર ધનુષ ટંકારતા યાદવ સેનાને ભસ્મ કરવા લાગ્યા. તો ભીષ્મજી બધા ધર્મધારીઓમાં શ્રેષ્ઠ, મહાન, ભગવત ભક્ત, વિદ્વાન અને વીર સમુદાયના અગ્રણી હતા. તેમણે યુદ્ધમાં પરશુરામજીના પણ છક્કા છોડી નાખ્યા હતા. તેમના મસ્તક પર શિર ત્રાણ અને મુકટ ચઈ શોભતા હતા. તેમની અંગ કાંતિ ગૌર હતી. દાઢી મૂછના વાળ શ્વેત થયા હતા. ભીષ્મ કૌરવોના પિતામહ હતા, તો પણ બળપૂર્વક યુદ્ધભૂમિમાં વિચરતા 16 વર્ષના નવયુવક સમાન માલુમ પડતા હતા. તેમણે પોતાના બાણોથી અનિરુદ્ધની વિશાળ સેનાને તોડી પાડી મારી નાખી. હાથીઓના મસ્તકો કપાઈ ગયા, ઘોડાની ગરદનો કપાઈ ગઈ. હાથમાં તલવાર લઈને પાયદળ યોદ્ધા બાણોના માર ખાઈને બબ્બે ટુકડામાં વિભક્ત થઈ ગયા. રથોના સારથી, અશ્વો અને રથીઓને મારીને તે રથોને પણ ચૂરે ચૂરા થઈ ગયા. તો જે રાજકુમારોના પગ કપાયેલા હતા તે ઊંચા મુખવાળા હતા, તે અધોમુખ થઈ ગયા. હાથમાં ખડગ અને ધનુષ લઈને યોદ્ધા બાહો કપાઈ જવાથી ધારાશાયી થયા. કેટલાક સૈનિકોના કવચ છિન્ન ભિન્ન થઈ ગયા અને તે પ્રાણ શૂન્ય થયા, જમીન પર પડ્યા. ત્યાં પડેલા સુવર્ણભૂષિત વીરો, અશ્વો અને રથો અને હાથીઓથી રણભૂમિ કપાયેલા વૃક્ષોની જેવી દેખાતી હતી. હે રાજન, એ રણભૂમિ મૂર્તિમતી મહામારી સમાન દેખાતી હતી. અસ્ત્ર શસ્ત્ર, તેમના દાંત, બાણ, કેશ, ધ્વજા, પતાકા, તેમના વસ્ત્રો અને હાથી છે પડેલા હતા. રથોના પૈડા તેના કાનોના કુંડળો સમાન દેખાતા હતા. ત્યાં લોહી વહેવાના કારણે પ્રગટેલી નદી તીવ્ર વેગથી પ્રવાહિત થવા લાગી. તેમાં રથ, અશ્વ અને મનુષ્ય પણ વહેતા હતા. તે રક્ત સરિતા વૈતરણીના સમાન મનુષ્યોને માટે અત્યંત દુર્ગમ થઈ ગઈ હતી. કુષ્માંડ, ઉન્માદ અને વૈતાલ આ બધા ગણ ભૈરવનાદ કરતા આવ્યા અને રુદ્રની માળા બનાવવાના માટે ત્યાંથી નરમંડુના સંગ્રહ કરવા લાગ્યા. પોતાની સેનાને પડેલી જોઈને મહાન ધનુર્ધર શિરોમણી અનિરુદ્ધે મોટી ધ્વજારથ પર આરૂઢ થઈને ભીષ્મનો સામનો કરવાને માટે આગેકૂચ કરી. હે રાજન, પ્રલયકાળના મહાસાગરથી ઉઠેલા ઊંચા ઊંચા વમળો અને મોજા ભયંકર ઘાત પ્રતિઘાતથી પ્રગટ થયેલા ધ્વનિ સમાન ગંભીર નાદ કરનાર ભીષ્મના ધનુષની પ્રત્યંચાને પ્રદ્યુમન નંદન અનિરુદ્ધે એક બાણથી કાપી નાખી. અને ત્યારે મનસ્વી ભીષ્મે બીજું ધનુષ્ય લઈ અને તેના પર પ્રત્યંચા ચડાવી અને યુદ્ધભૂમિમાં સૌના દેખાતા દેખાતા તેના પર બ્રહ્માસ્ત્રનું સંધાન કર્યું. તેનાથી ઘણું મોટું તેજ પ્રગટ થયું અને તે જોઈને માધવ અનિરુદ્ધે પણ પોતાની સેનાના રક્ષણ માટે બ્રહ્માસ્ત્રનું સંધાન કર્યું
અને બંને બ્રહ્માસ્ત્રો 12 સૂર્યોના સમાન તેજસ્વી થઈને પરસ્પર યુદ્ધ કરવા લાગ્યા. ત્યારે અનિરુદ્ધે ત્રિલોકનું દહન કરવાને સમર્થ એ બંને બ્રહ્માસ્ત્રોના ઉપસંહાર કરી નાખ્યા. અને તે સાથે જ તે યદુકુળ તિલક અનિરુદ્ધે ગંગાનંદન ભીષ્મના વિદ્યુત સમાન દીપ્તિમાન ધનુષ્યને પણ સાયકો દ્વારા કાપી નાખ્યા. ત્યારે ભીષ્મે લાખ ભારની બનેલી ભારે મજબૂત ગદા હાથમાં લઈને તેને અનિરુદ્ધ ઉપર ચલાવી અને સિંહ સમાન ગર્જના કરી. જે પ્રમાણે સાક્ષાત ગરુડ કોઈ નાગણને પકડી દે તે પ્રમાણે સાક્ષાત ભગવાન અનિરુદ્ધે ભીષ્મને ગદાને ડાબે હાથે પકડી લીધી અને જમણે હાથે પોતાની ગદા તેમની છાતી પર મારી. ગદાના પ્રહારથી વ્યથિત થઈને નંદન ભીષ્મ મૂર્છિત થઈ અને રથ પર પડી ગયા. એ યુદ્ધ મંડળમાં તેઓ આકાશથી પડેલા સૂર્ય સમાન દેખાતા હતા. ત્યારે ત્યાં ઉભેલા મહાત્મા અનિરુદ્ધ પર સહસા કૃપાચાર્યે શક્તિનો પ્રહાર કર્યો અને તે વખતે રોષથી તેમના હોઠથી ફફડતા હતા. હે નરેશ્વર, એ શક્તિને કૃષ્ણપુત્ર દીપ્તિમાને અનિરુદ્ધ સુધી પહોંચતા પહેલા માર્ગમાં જ પોતાની તીક્ષ્ણ ધારવાળી તલવારથી કાપી નાખ્યા. પછી રોષે ભરેલા મહાબાહુ દ્રોણાચાર્યે વારંવાર ધનુષના ટંકાર કરતા ભાનુ પર પર્વતાસ્ત્રનો પ્રયોગ કર્યો. શત્રુની સેનાને ચૂરેચૂરા કરતા મોટા મોટા પર્વતો આકાશમાંથી પડવા લાગ્યા. હે રાજેન્દ્ર, તે પર્વતોના પડવાથી યાદવ સેનામાં મોટો હાહાકાર મચી ગયો. ત્યારે કૃષ્ણપુત્ર ભાનુએ વાયવ્યાસ્ત્રનો પ્રયોગ કર્યો. તેનાથી પ્રચંડ આંધી પ્રગટી અને જેનાથી બધા પર્વતો રણભૂમિમાંથી ઉડી ગયા. તે અવસર પર ક્રુદ્ધ થયેલા બાહલિકે યાજ્ઞેયાસ્ત્રનો પ્રયોગ કર્યો, જેનાથી દાવાનળથી વિશાળ વનની પેઠે શત્રુની સેના ભસ્મીભૂત થવા લાગી. આ જોઈને રણભૂમિમાં જામવતી નંદન સાંબે પર્જન્યાસ્ત્રનો પ્રયોગ કર્યો, જેના દ્વારા જ્ઞાનના અહંકારની જેમ અગ્નિ શાંત થયો. ત્યારે રોષપૂર્વક કર્ણે મધુને છોડી અને સાંબના પર 20 બાણો માર્યા. પછી તે બળવાન વીર મેઘના સમાન ગર્જના કરવા લાગ્યા. તે બાણોથી ઘાયલ થઈને રથ સાથે સાંબ છે એ 2 ઘડી સુધી ચક્કર ચક્કર ફર્યા. પછી મનમાં ને મનમાં વ્યાકુળ થઈને 1 યોજન દૂર જઈ અને પડ્યા. પછી તો તેણે રથ છોડી દીધો અને ગદા લઈને રણભૂમિમાં આવી પહોંચ્યા. તે ગદા દ્વારા જામવતી કુમાર સાંબે કર્ણને ભારે ઘા કર્યા. હે રાજન, એ ચોટથી પીડિત થઈને મહાબળવાન વીર કર્ણ પૃથ્વી પર જઈને પડ્યો અને સમરાંગણમાં મૂર્છિત થયા. સાંબ પણ પોતાનું ધનુષ્ય લઈને બીજા રથ પર ઝડપથી ચડ્યા. તેમણે 20 બાણોથી શૂલને અને 5 બાણોથી સોમદત્તને ઘાયલ કર્યા. એટલું જ નહીં, તેમણે 10 બાણોથી દ્રોણપુત્ર અશ્વસ્થામાને, 16 બાણોથી ધૌમ્યને, 10 બાણોથી લક્ષ્મણને અને 5 થી શકુનીને, 20 સાયકોથી દુશાસનને, 20 થી સંજયને, 100 બાણોથી ભૂરિશ્રવાને તથા 100 તીક્ષ્ણ બાણોથી યજ્ઞકેતુને પણ સમરાંગણમાં ઘાયલ કર્યા. પછી બળવાન વીર સાંબ વાદળા જેવી ગર્જના કરવા લાગ્યા. ત્યાં તો સાંબે 10 બાણોથી સારથીઓને, 1 થી હાથીઓ અને અશ્વોને અને 5 બાણોથી બીજા વીરોને ઈજા પહોંચાડી. જામવતી કુમાર સાંબને તે હસ્તલાઘવ જોઈને પોતાના અને શત્રુ સૈન્ય ઘણા બધા આશ્ચર્ય પામ્યા. તે વખતે ભીષ્મે ઉઠીને પોતાનું ઉત્તમ ધનુષ્ય છે હાથમાં લીધું અને 10 બાણ મારીને સાંબના શ્રેષ્ઠ કોદંડને ખંડિત કર્યો. પછી મહાબળવાન વીર ભીષ્મ, દ્રોણાચાર્ય તથા કર્ણ ત્રણેય યાદવ સેનાને તત્કાળ સાયકો દ્વારા ઘાયલ કરવાનો પ્રારંભ કર્યો. હે માનદ, દુર્યોધન રથ પર આરૂઢ થઈને પુનઃ યુદ્ધ કરવાને માટે આવ્યો. તેની સાથે દક્ષ અક્ષોહિણી સેના હતી.
જેનો મોટો કોલાહલ છે એ છવાઈ રહ્યો હતો. હે મિથિલેશ્વર, તે વખતે પુરાણ પુરુષ દેવેશ્વર બળરામ અને શ્રી કૃષ્ણ ત્યાં પ્રગટ થયા. જય હો કૃષ્ણ કન્હૈયા લાલ કી. બલરામના રથ પર તાલ ધ્વજ અને શ્રી કૃષ્ણના રથ પર ગરુડ ધ્વજ છે શોભતા હતા. એ બંને ભાઈઓ પોતાની દિવ્ય કાંતિથી બધી દિશાઓને દેદીપ્યમાન કરતા હતા. અને તે વખતે દેવતાઓ જય જયકાર કરી રહ્યા. મનુષ્ય બધા નિરખવા લાગ્યા. રણભૂમિમાં હતા એ મુખ્ય ગંધર્વ મનોહર ગાન કરવા લાગ્યા. દેવતાઓના ચાનક અને દુંદુભીઓના ધ્વનિ છે થવા લાગ્યા. દેવાંગનાઓ પુષ્પ વૃષ્ટિ કરવા લાગી. તે વેળા યદુવંશી વીર પરમાત્મા બળરામ અને શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રણામ કરવા લાગ્યા. દુર્યોધન આદિ કૌરવો બધે શસ્ત્ર રાખીને તેનાથી ઉત્તમ બલિ અર્પવા લાગ્યા. બધા પ્રસન્ન હતા. બધાના હાથ જોડાયેલા હતા. પરમાત્મા શ્રી હરિએ પોતાના મંદોન્મત પ્રદ્યુમન આદિ પુત્રોને ડર બતાવ્યો અને ભીષ્મ આદિ કૌરવોને પ્રણામ કરીને દુર્યોધનને મળીને બંનેએ આ રીતે પ્રણામ કરી અને બોલ્યા. શું બોલ્યા શ્રી રામ અને બલરામ, શ્રી કૃષ્ણ અને બલરામ કે હે રાજન, આ બાળક બુદ્ધિવાળા યાદવોએ જે કાંઈ કર્યું છે તેના માટે ક્ષમા એને કરી દો. તમારા મનમાં દુઃખ તમે ના માનજો. હે નૃપેશ્વર, આ લોકોએ જે કાંઈ કડવી વાતો કરી છે તે અમને બંનેને કહેલી તમે માનજો. તમને કાંઈ કીધું નથી, અમને જ કીધું છે એવું તમે માનજો. હે રાજન, આ પૃથ્વી પર યાદવો અને કૌરવોમાં કદી લેશ માત્ર પણ ઝઘડો થવો જોઈએ નહીં. એ બંને પરસ્પર સંબંધી અને જ્ઞાતિના છે. આપણે લોકો ધોતી અને ઉત્તરીયની જેમ પરસ્પર એકબીજાનું ભલું કરનારા છીએ. તો નારદજી બોલ્યા છે કે હે મિથિલેશ્વર, કૌરવોએ નિરંતર પૂજેલા અને સેવેલા દેવેશ્વર બલરામ અને શ્રી કૃષ્ણ પ્રદ્યુમન આદિ યાદવો સાથે ત્યાં અત્યંત શોભિત થયા. તો આ પ્રમાણે શ્રી ગર્ગ સંહિતામાં વિશ્વજીત ખંડના શ્રી નારદ બહુલાશ્ચ સંવાદમાં યાદવ અને કૌરવોમાં મેળ એટલે કે સંધિ થઈ ગઈ છે. એ આપણો 21મો છે પૂરો થયો. પરિવાર પ્રેસભાઈ અને સંજીવભાઈ સરસ સ્વાગત છે. દીપકભાઈ આપનું સ્વાગત કરું છું. એમાં ગુજરાતી આભાર, ખૂબ સરસ સત્સંગ કરી રહ્યા છો, આપનું સ્વાગત છે. જય હો. જમણવાડી સ્વાગત છે. વિનોદભાઈ ગજર જય હો. ગોપાલભાઈ ગુમલિયા, તબેન ગુમલિયા સ્વાગત છે. લલિતા અકબરી સ્વાગત કરું છું. જયશ્રી બેન સ્વાગત છે. કેરી પટેલ આપનું સ્વાગત છે. માધુરીબેન મિસ્ત્રી જય હો સ્વાગત છે. જીતુભાઈ કોંકિયા સ્વાગત કરું છું. હેમાબેન ગુજરાતી જય હો. વિનોદભાઈ વાછાણી સ્વાગત છે. લલિતાબેન અકબરી સ્વાગત છે. મનીષભાઈ શાહ સ્વાગત છે. ધનસુખભાઈ જોશી આપનું પણ સ્વાગત કરું છું. ચંદ્રેશભાઈ વઘાસિયાનું પણ સ્વાગત કરું છું. મનસુખભાઈ ગજેરા આપનું સ્વાગત છે. વ્રજભાઈ કંડોરિયા સ્વાગત છે. હસમુખભાઈ પાલા આપનું પણ સ્વાગત કરું છું. મહેશભાઈ વસોયા સ્વાગત છે. ચિમનભાઈ પટેલ આપનું સ્વાગત છે. અધ્યાય 22મો લઈએ છીએ. નારદજી બોલ્યા, હે રાજન, ભાઈઓ અને અન્યાન્ય કુરુવંશીઓની સાથે દુર્યોધનને શાંત કરીને યદુકુળ તિલક બલરામ અને શ્રી કૃષ્ણ પાંડવોને મળવાના માટે ઇન્દ્રપ્રસ્થ ગયા. ત્યારે અજાત શત્રુ રાજા યુધિષ્ઠિર પોતાના ભાઈઓ તથા સ્વજનોની સાથે શ્રી કૃષ્ણની આગેવાની માટે ઇન્દ્રપ્રસ્થની બહાર આવ્યા. તેમની સાથે ઇન્દ્રપ્રસ્થના અન્ય નિવાસી પણ શંખધ્વનિ, દુંદુભીનાદ, વેદ મંત્રોના ઘોષ તથા વેણુવાદન પૂર્વક પુષ્પવૃષ્ટિ કરવા આવ્યા હતા. બલરામ અને શ્રી કૃષ્ણને રાજા યુધિષ્ઠિરે બંને હાથોથી ખેંચી અને હૃદય સાથે ચાપ્યા અને પરમાનંદનો અનુભવ કર્યો.
તે યોગીઓની જેમ આનંદમાં ડૂબી ગયા. પ્રદ્યુમન આદિ કૃષ્ણકુમારોએ પણ શ્રી યુધિષ્ઠિરને પ્રણામ કર્યા. યુધિષ્ઠિરે તે સૌને બેઉ હાથેથી પકડીને આશીર્વાદ આપ્યા. શ્રી હરિએ સ્વયં અર્જુન અને ભીમસેનને હૃદય સરિસા ચાપીને તેમના કુશળ સમાચાર પૂછ્યા અને નકુળ તથા સહદેવે તેમના ચરણોમાં વંદના કરી. શ્રી કૃષ્ણ અને બલરામ સાક્ષાત પરિપૂર્ણતમ શ્રી હરિ છે. અસંખ્ય બ્રહ્માંડોના પાલક છે. ભગવદ ભક્ત યુધિષ્ઠિરે તે બંને ભાઈઓના સંપૂર્ણ રીતે આદર સન્માન કર્યા. તેમણે યદુકુળના મુખ્ય વીર પ્રદ્યુમન આદિને સૈનિકો સહિત દિગ્વિજયના માટે વિધિપૂર્વક મોકલ્યા અને સમસ્ત પૃથ્વીને જીતવાના માટે આજ્ઞા આપી. તે બંને ભક્તવત્સલ સર્વેશ્વર બંધુભાઈઓ સહિત ધર્મરાજ યુધિષ્ઠિરને મળીને દ્વારિકા ચાલ્યા ગયા. હે રાજન, ગૌર અને શ્યામ વર્ણના બંને ભાઈઓ બલરામ અને શ્રી કૃષ્ણ સર્વના હૃદયને હરી લે છે. હે નરેશ્વર, આ પ્રકારે મેં તમને શ્રી કૃષ્ણનું ચરિત્ર કહ્યું. એ મનુષ્યોને ચારેય પદાર્થ દેનારા છે. હવે તમે બીજું શું સાંભળવા ઈચ્છો છો તે કહો. એટલે બહુલાશે પૂછ્યું નારદજીને કે હે મુને, બલરામ સહિત પુરુષોત્તમ શ્રી કૃષ્ણ જ્યારે કુશસ્થળી ચાલ્યા ગયા ત્યારે સાક્ષાત ભગવાન પ્રદ્યુમન શ્રી હરિએ શું કર્યું? તેમનું અદ્ભુત ચરિત્ર શ્રવણ કરવાને યોગ્ય અને મનોહર છે. જે જીવન મુક્ત જ્ઞાની ભક્ત છે તેના માટે પણ ભગવત ચરિત્ર સદા શ્રવણીય છે. પછી જિજ્ઞાસુ ભક્તોના માટે તો કહેવાનું જ શું? ભગવાનનું ચરિત્ર અથાર્થી ભક્તોને સદા અર્થ આપનાર અને આર્ત ભક્તોની પીડાને શાંત કરનારું છે. એટલું જ નહીં, સ્થાવર આદિ 4 પ્રકારના જે જીવ સમુદાયો બધા છે તે બધાના પાપોનો નાશ કરનારું છે. દિગ્વિજયના ઈચ્છુક શ્રી હરિકુમાર પ્રદ્યુમન કઈ રીતે બધી દિશાઓ પર વિજય પ્રાપ્ત કરી અને પુનઃ દ્વારિકા પાછા ફર્યા એ બધું વૃત્તાંત આપ મને સારી રીતે કહો. હે દેવર્ષે, આપ બ્રહ્માજીના પુત્ર અને સાક્ષાત સર્વદર્શી ભગવાન છો. શ્રી કૃષ્ણનું મન છો. તેથી પહેલા શ્રી હરિના મન સ્વરૂપ આપને મારા પ્રણામ. તો બહુલાશ રાજાએ નારદજીને પ્રણામ કર્યા છે. નારદજી બોલ્યા કે હે રાજન, તમે ઘણી સારી વાત પૂછી છે. તમે ભગવત પ્રભાવના જ્ઞાતા હોવાના કારણે ધન્ય હો. તો આ પૃથ્વી પર શ્રી કૃષ્ણ ચરિત્રને સાંભળનારને પાત્ર સુયોગ્ય અધિકારી તમે જ છો. હે નરેશ્વર, શ્રી કૃષ્ણના ચાલ્યા જતા અજાત શત્રુ યુધિષ્ઠિરે શત્રુઓથી પ્રદ્યુમનનું રક્ષણ કરવાના માટે સ્નેહવશ તેમની સાથે તરત જ પોતાના ભાઈ અર્જુનને પણ જવાની આજ્ઞા આપી. કારણ કે તેમના મનમાં બહારના શત્રુઓથી પ્રદ્યુમન આદિ પર ભય આવવાની શંકા ઉપજી હતી. હે મિથિલેશ્વર, પછી અર્જુનની સાથે યદુશ્રેષ્ઠ પ્રદ્યુમન મોટી સેનાને પોતાની સાથે લઈને તત્કાળ ત્રિગર્ત જનપદમાં ગયા. ત્રિગર્તના રાજા ધનુર્ધર સુશર્માએ સંકિત થઈ અને મહામના પ્રદ્યુમનને ભેટ આપી. પછી મત્સ્ય દેશના રાજા વિરાટથી પૂજિત યાદવેશ્વર પ્રદ્યુમને સરસ્વતી નદીમાં સ્નાન કરી અને કુરુક્ષેત્ર તીર્થના દર્શન કર્યા. અને પછી પૃથદક, બિંદુ સરોવર, ત્રિતકુટ અને સુદર્શન વગેરે તીર્થો એ જઈને સરસ્વતીમાં સ્નાન કરીને ત્યાં અનેક પ્રકારના દાનો આપીને તેઓ આગળ ગયા. કૌશાંબી નગરીમાં જતા સારસ્વત પ્રદેશના રાજા કુશાંબે પ્રદ્યુમનને ભેટ દીધી. કેમ કે તે દુર્યોધનથી વશીભૂત હોવાના કારણે તે પિચ્છલગ હતો. ત્યારે પ્રદ્યુમનની આજ્ઞા મેળવીને ચારુદેશના પરાક્રમી ચારુદે, સુચારુ, ચારુગુપ્ત, ભદ્રચારુ, ચારુચંદ્ર, વિચારુ અને દશમાચારુ એ 10 રૂકમણી પુત્રોએ સિંધી અશ્વો પર સવાર થઈને સર્વના
જોત જોતામાં કૌશંબી નગરીને ચારે બાજુથી ઘેરી લીધી અને તેના બાણોથી રાજધાનીના મહેલોનો શિખરો હોય એ શિખરો, ધ્વજ, કળશ અને તોકીલા આદિના ચૂરેચૂરા થઈ અને પડવા લાગ્યા. રૂકમણી કુમારોએ જ્યારે આ પ્રકારે બાણો દ્વારા અંધકાર ફેલાવી દીધો ત્યારે રાજા કુશાંબ હાથમાં ઘણી બધી ભેટો લઈને નગરીની બહાર આવ્યા અને તેણે હાથ જોડીને સંબરારીને નમસ્કાર કર્યા અને ઘણી બધી ભેટ સામગ્રી આપીને ભયભીત અને ભય વિહવળ રાજાએ નગરનું રક્ષણ કર્યું. તે વેળા સૌવીર રાજ સુદેવ, આભીર રાજ વિચિત્ર, સિંધુપતિ ચિત્રાંગદ, કાશ્મીરી રાજ મહોજા, ઝાલંગ દેશાધિપતિ સુમેરુ, લાક્ષેશ્વર ધર્મપતિ અને ગંધર્વ રાજ વિડૌજા એ સર્વએ પણ કે જે દુર્યોધનને વશ હતા એ ભયના કારણે બલિ અર્પણ કરી અને અત્યંત નમ્ર થઈને કૃષ્ણકુમાર પ્રદ્યુમ્નને પ્રણામ કર્યા અને પછી પોતાના સેનાથી ઘેરાયેલા મહાબાહુ પ્રદ્યુમ્ન ઉદ્ભટવીર કલ્કીના સમાન અબુર્દ અને મલેચ્છ દેશો પર છે વિજય મેળવવાને માટે હાજર થયા. તો કાલૈવનના મહાબળવાન પુત્ર યવનેન્દ્ર ચંડ પ્રદ્યુમ્નનું આગમન છે એ સાંભળી અને ઘણો બધો ગુસ્સે થઈ ગયો કે આજે હું મારા પિતાની હત્યા કરનાર શત્રુના પુત્રનો વધ કરી અને પિતાનો બદલો છે એ ચૂકવી લઈશ. મનમાં ને મનમાં આવો વિચાર કરી અને 100 કરોડ મલેચ્છોની સેના લઈને મદની ધારા વહેડાવાને અને ગર્જનારા ઊંચા ગજરાજ પર આરૂઢ થઈને આંખો લાલ કરીને મહાત્મા પ્રદ્યુમ્નની સામે એ આવ્યો છે. તો ચંડની પ્રેરણાથી તીક્ષ્ણ બાણોની વર્ષા કરનારી વિશાળ સેનાને આવેલી જોઈને પ્રદ્યુમ્ને પોતાના સૈનિકોને એવું કહ્યું કે શત્રુ સેનાનો સંહાર કરીને શિર ત્રાણ સહિત ચંડનું મસ્તક કાપીને લાવશે તેને હું સેનાના અધિપતિ બનાવીશ. નારદજી કહે છે કે હે રાજન, જ્યારે પ્રદ્યુમ્ન આ પ્રમાણે કહેતા હતા ત્યારે ગાંડીવધારી કપિધ્વજ અર્જુને વારંવાર ધનુષનો ટંકાર કરતા એકલા જ શત્રુની સેનામાં પ્રવેશ કર્યો. તો રણદુર્મર્ગ ગાંડવધારીએ ગાંડીવ ધનુષ્યથી છૂટેલા વિશિખો દ્વારા સામે ઉભેલા વીરો, રથો, હાથીઓ અને અશ્વોના બે ટુકડા કરી નાખ્યા. હાથોમાં શક્તિ, ખડગ અને વૃષ્ટિ બેધારી તલવાર લઈને કેટલાય સૈનિકોની ભુજાઓ છે એ કપાઈ જવાના કારણે તેઓ પૃથ્વી પર પડ્યા. કેટલાય કવચધારી વીરોના પગ કપાઈ ગયા અને નખ છૂટા પડી ગયા. શરીર ઘાયલ થતા હતા. એવા હાથી યુદ્ધભૂમિમાં આમ તેમ નાશવા લાગ્યા. તેમના ઘંટ આમ તેમ પડ્યા. તે પોતાની સૂંઢોથી હાથીઓને પણ પાડીને આગળ ગયા. અર્જુનના બાણોથી બબ્બે ટુકડા થયેલા હાથીઓ અને અશ્વોથી ભરેલું એ સમ્રાંગણ તો વેરાન ખેતર જેવું દેખાતું હતું. પછી તો મલેચ્છ સૈનિકો પોતાના હથિયારો ફેંકી દઈને સમ્રાંગણ છોડીને ઝપાટાભેર નાસવા લાગ્યા. હે મૈથિલીન્દ્ર, હાથી પર બેઠેલા મલેચ્છ રાજ ચંડે એક શક્તિ ગુમાવી અને તે અર્જુનના પર ફેંકી અને સિંહ સમાન ગર્જના એને કરી. હે રાજેન્દ્ર, બળવાન શ્રી કૃષ્ણ સખા અર્જુને વીજળીની સમાન પોતાના ઉપર આવતી એ શક્તિના ગાંડીવયુક્ત બાણો દ્વારા રમતમાં જ 100 ટુકડા કરી નાખ્યા. મહામલેચ્છ ચંડ રોષે ભરાઈને જ્યાં સુધી ધનુષ્ય ઉઠાવે ત્યાં સુધીમાં તો ગાંડીવધારીએ લીલાપૂર્વક એક બાણ મારીને તેના એ ધનુષ્યને કાપી નાખ્યો.
ત્યારે પ્રચંડ પરાક્રમી ચંડે બીજું ધનુષ્ય છે હાથમાં લઈને પ્રલય કાળના મહાસાગરના મોટા મોટા વમળોને ટકરાવવાની જેમ ગંભીર નાદ કરી અને એવી અર્જુનની પ્રત્યંચા છે એને કાપી નાખી. અને ત્યારે અર્જુને ચમકતી તલવાર લીધી અને તેનાથી ચંડના ગજરાજના કુંભસ્થળ પર પ્રહાર કર્યો. અગ્નિદેવે આપેલા તે ખડગથી હાથીના કુંભસ્થળ ફાટી ગયા. હાથીએ ચીંગાડતા ધરતી પર પગ ટેકડી દીધો અને પછી તે અતિશય મૂર્છિત થઈ ગયો. ત્યારે ચંડે તલવાર લઈને પાંડુનંદન અર્જુન પર પ્રહાર કર્યા, પણ કુરુકુળ તિલક અર્જુને તેના ખડગને ઢાલ પર રોકી લઈને તેના પર પોતાની તલવારથી ઘા કર્યા. તેનાથી ચંડનું શિર ત્રાણ સહિત મસ્તક છે એ ધડથી છૂટું પડી ગયું. અને પછી અર્જુને પોતાના ધનુષ પર પ્રત્યંચા ચડાવીને બાણ પર મૂકીને તેને ધનુષ પર ખેંચી ચલાવી અને પ્રદ્યુમ્નની સેનામાં છે તેને ફેંકી દીધી. તે વખતે વૈષ્ણવો જય જયકાર સાથે દુંદુભી વાગવા લાગ્યા અને દેવતાઓ અર્જુનના પર પુષ્પ વૃષ્ટિ કરવા લાગ્યા. પછી કૃષ્ણકુમાર પ્રદ્યુમ્ને તે જ ક્ષણે વિજય ધ્વજથી વિભૂષિત પોતાની સેનાના સેનાપતિ એમને બનાવ્યા. અને તે વખતે યાદવ સેનાના મુખ્ય વીરોએ હાથમાં શ્વેત ચમર વગેરે લઈને અર્જુનના પર હવા નાખી. પછી તો વેગશાળી અર્બુદાધીશે પ્રદ્યુમ્નનું શરણ લીધું અને તેમણે ડરતા હાથ જોડીને નમસ્કાર કર્યા અને ભેટો પણ અર્પણ કરી. મોરાંગના રાજા મંદહાસે ભય પામી અને મહાત્મા પ્રદ્યુમ્નને 10 લાખ અશ્વો આપી અને નમસ્કાર કર્યા. તો આ પ્રમાણે ભરતખંડ પર વિજય મેળવીને યદુકુળ તિલક શ્રી કૃષ્ણ કુમારે હિમાલયની દક્ષિણ દિશામાં પૂર્વોત્તર દિશા ભણી પ્રસ્થાન હવે કર્યું. તો આ પ્રમાણે શ્રી ગર્ગ સંહિતામાં વિશ્વજીત ખંડના શ્રી નારદ બહુલાશ્ચ સંવાદમાં બહુ દિગ્વિજય નામનો આ 22મો અધ્યાય છે એ પણ પૂરો થયો. 23મો અધ્યાય આપણે આવતીકાલે લઈશું. વૈષ્ણવ જયંતિલાલભાઈ પેશીવાડિયા આપ ઉપસ્થિત છો, આપનું સ્વાગત છે. જય હો વિનોદભાઈ. હેમાબેન આભાર. કથિરિયા વલ્લભભાઈ સ્વાગત છે. રંજનબેન લુણાગરિયા જય હો. વરસાદ તો અહીંયા સવારે 7 વાગ્યાથી ચાલુ થયો હતો તે 10:30 વાગ્યા સુધી એકી ધારે આવ્યો. ખૂબ વરસાદ આવ્યો. રાજેશભાઈ દેસાઈ સ્વાગત છે આપનું. મનીષભાઈ શાહ આપનું સ્વાગત છે. વિઠ્ઠલભાઈ ગોંડલિયા સ્વાગત છે. બિપિનભાઈ સોમૈયા આપનું સ્વાગત કરું છું. હરિભાઈ બાવીસા સ્વાગત છે. પાવતીબેન ઠુમર સ્વાગત છે. શિલ્પાબેન લુણાગરિયા, જગદીશભાઈ લુણાગરિયા આપનું પણ સ્વાગત કરું છું. પાવતીબેન આજે બીજી 2 બેઠક છે એમના ચરિત્ર છે આપણે પોસ્ટ ઉપર મૂક્યા છે. એક મારી પ્રોફાઇલ ઉપર અને એક આપણા પુષ્ટિ સત્સંગ આ પેજ ઉપર મૂકી છે. જેવી રીતે જુનાગઢની બેઠકજી વિશે ચરિત્રની અંદર આપણે વાત થઈ કે કઈ રીતે મહાપ્રભુજી ત્યાં પધાર્યા, કેટલા દિવસ છે ત્યાં રહ્યા અને ભાગવત છે એનું પારાયણ કર્યું કે નહીં, એ પ્રકારે તગડીના બેઠકજીની પણ બેઠક ચરિત્ર છે મૂકેલું છે અને જામનગરના બેઠકજી વિશે પણ માહિતી આપેલી છે, તો અવશ્ય નિહાળજો. શૈલેષભાઈ પ્રજાપતિ સ્વાગત છે. જયશ્રીબેન થાનકી સ્વાગત છે. હા શિલ્પાબેન લુણાગરિયા, જગદીશભાઈ લુણાગરિયા જય હો સ્વાગત. હરિવલ્લભભાઈ પ્રજાપતિ સ્વાગત છે. જય હો વિનોદભાઈ. સરસ. તમારે ત્યાં અમદાવાદમાં અત્યારે શરૂ થયો છે, બરાબર. કંચનબેન પટેલ પણ ઉપસ્થિત દેખાઈ રહ્યા છે, તો એમનું પણ સ્વાગત કરું છું. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગોકુલનાથ કી જય. શ્રી હરિરાયજી મહાપ્રભુની જય. સર્વ વૈષ્ણવોને મારા
જય શ્રી કૃષ્ણ.